चलो विद्यार्थी मित्रों, धोरण 10 विषय विज्ञान अने चैप्टर नंबर 12 विद्युत में आज भाग 3 की शुरुआत करिए। जे विद्यार्थी मित्रों भाग 1 अने 2 नहीं जोयो ते विद्यार्थी मित्रों पहला भाग 1 अने 2 जोई लो, त्यार पछी भाग नंबर 3 जुओ। कारण के आज भाग नंबर 3 में जे थीयरी चालशे ने ए थीयरी बोर्ड में 90-100% पूछावानी गणतरी छे एवी थीयरी आज चालशे आ लेक्चरनी अंदर। ओके, तो आजना लेक्चरनी आपणे शुरुआत करी छे। आजे आपणे खाली बे थीयरी चलावानी छे, पण बे थीयरी एवी चलावानी छे कि जे तमने कड़कड़ाट आवडे, एकदम पाकी आवडे एवी थीयरी आपणे चलावानी छे। आजे थोड़ी लेंधी छे थीयरी, थोड़ी मोटी छे, पण हवे तमे धोरण 10 માં આવ્યા છો બરાબર, તો એટલી થીયરી તમને આવડવી જોઈએ। તો આજની થીયરીના પહેલા બે પોઈન્ટ કહી દઉં કે કયા કયા ચલાવવાના છે। પહેલી થીયરી છે આપણે વિદ્યુત પ્રવાહનું સૂત્ર લખી, विद्युत प्रवाहनु सूत्र लखी तेना एकमने व्याख्यायित करो। विद्युत प्रवाहनु सूत्र लखी तेना एकमने व्याख्यायित करो। अने सेकंड नंबरनी थियरी छे विद्युत स्थितिमान विषे समझावो, विद्युत स्थितिमान विषे समझावो। चलो लास्ट लेक्चर नी अंदर आपणे मुक्त इलेक्ट्रॉन, त्यार पछी रेवाजिक अने इलेक्ट्रॉन प्रवाह एटले के विद्युत प्रवाह, रेवाजिक अने इलेक्ट्रॉन विद्युत प्रवाह विषे भणे, अने विद्युत प्रवाहनी आपणे व्याख्या जोई हती के विद्युत प्रवाहनी व्याख्या शुं थाय। આજે આપણે આ બે સવાલ જવાબ ચલાવવાના છે। ચલો પહેલા તો વિદ્યુત પ્રવાહ એટલે શું એની વ્યાખ્યા એકવાર કહી દઉં, રિવાઇઝ કરાવી દઉં, ફટાફટ અહીંયા ધ્યાન આપો। વિદ્યુત પ્રવાહની વ્યાખ્યા શું થાય, વાહકના કોઈ પણ આડછેદમાંથી એકમ સમયમાં પસાર થતા વિદ્યુતભારના ચોખ્ખા જથ્થાને વિદ્યુત પ્રવાહ કહેવામાં આવે છે। फरी एक बार बोलू छू, वाहकना कोईपण आड़छेदमांथी एकम समय में पसार थता विद्युत भारना चोखा जत्था ने विद्युत प्रवाह कहे छे। तो आज आप पहली थीयरी की शुरुआत करी छे विद्युत प्रवाह, चलो हवे विद्युत प्रवाह नु इक्वेशन बनाव कई थे। આપણે ફર્સ્ટ ક્વેશ્ચન એવું લખ્યું કે વિદ્યુત પ્રવાહનું સૂત્ર લખી તેના એકમને વ્યાખ્યાયિત કરો, પણ વિદ્યુત પ્રવાહનું સૂત્ર બનાવવું કઈ રીતે? જો આ ચેપ્ટર અંદર એટલા બધા સૂત્રો આવે છે ને, તમે જો દરેક સૂત્ર ગોખવા બેસશો ને તો બધું મિક્સ થઈ જશે, મિક્સ ના થાય એટલા માટે આપણે વાક્યો પરથી ને યાદ રાખીએ, યાદ, વાહકના કોઈ આડછેદમાંથી, યાદ રાખજો, વાહકના કોઈ આડછેદમાંથી ટી સમયમાં વિદ્યુતભારનો જથ્થો ક્યુ હોય તો વાહકમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ એટલે વિદ્યુત પ્રવાહની નિશાની શું આવે? આઈ। ફરી એકવાર બોલું છું, વાહકના કોઈ આડછેદમાંથી ટી સમયમાં વિદ્યુતભારનો જથ્થો ક્યુ હોય તો તે વાહકમાંથી વિદ્યુત પ્રવાહ આઈ ઇઝ ઇક્વલ ટુ ક્યુ બાય ટી, એટલે કે આટલો વિદ્યુત પાર, એટલે કે આઈ ઇઝ ઇક્વલ ટુ ક્યુ બાય ટી, આ વિદ્યુત પ્રવાહનું સૂત્ર થયું, શું થયું? આઈ ઇઝ ઇક્વલ ટુ ક્યુ બાય ટી। ઓકે, વાહકના કોઈ આડછેદમાંથી ટી સમયમાં વિદ્યુતભારનો જથ્થો ક્યુ હોય તો તેનો વિદ્યુત પ્રવાહ, એટલે કે આઈ ઇઝ ઇક્વલ ટુ ક્યુ બાય ટી આવે। ઓકે, એમાં આઈ એટલે શું? વિદ્યુત પ્રવાહ, આઈ એટલે વિદ્યુત પ્રવાહ, ક્યુ એટલે વિદ્યુત ભાર અને ટી એટલે સમય। એકવાર લખી દઉં છું, વિદ્યુત પ્રવાહ એટલે આઈ, વિદ્યુત ભાર એટલે ક્યુ, અને સમય એટલે ટી। ચલો ક્લિયર, વિદ્યુત પ્રવાહ એટલે આઈ, વિદ્યુત ભાર એટલે ક્યુ, અને સમય એટલે ટી। હવે આપણે સૌ જાણીએ છીએ કે વિદ્યુત ભાર, હવે એનું એકમ કઈ રીતે બનાવવું? જોજો, આપણે નવમા ધોરણમાં શીખવાડેલું, હા, નવમા ધોરણમાં વસ્તુ શીખવાડેલી, કઈ રીતે એકમ બનાવવા, જો આનો એકમ બનાવું, જો વિદ્યુત ભાર એટલે ક્યુ। હવે વિદ્યુત ભારનો એકમ આપણે શું શીખેલા? કુલમ, શું શીખેલા? કુલમ એટલે સી,
चलो समय समय एकम तो बधाने खबर है शू आवे सेकंड शू आवे सेकंड एनी निशानी शू आवे एस आवे शू आवे एस चलो हवे विद्युत प्रवाह एनो एकम शू आवे एम्पियर आवे शू आवे एम्पियर विद्युत प्रवाह नो एकम शू आवे एम्पियर घना विद्यार्थी मन में प्रश्न थतो हशे के साहेब केम एम्पियर तमे लख्यु एम्पियर कई रीते हवे आ जे विद्युत प्रवाह छे ने एनो एकम कोने शोधेलो आंद्रे मारी एम्पियर नामना वैज्ञानिके आंद्रे मारी एम्पियर नामना वैज्ञानिके विद्युत प्रवाहनो एकम शोधेलो एना मानमां विद्युत प्रवाहनो एकम शू लेवामां आवे छे एम्पियर लेवामां आवे छे शू लेवामां आवे छे एम्पियर अने एनी साइन शू कैपिटल ए क्लियर हवे जोजो चलो हवे आई एटले एनी जगह आपणे ए मूकी शकीए शू मूकी शकीए एनो एसआ एकम छे ने आपणे ए पण व्याख्यायित करवानो छे एनो एकम पण शू करवानो छे व्याख्यायित करवानो छे जो कई रीते करू छू चलो विद्युत प्रवाह एटले ए एनो एकम एम्पियर क्यू क्यू एटले शू आवे कूलम आवे क्यू एटले शू आवे कूलम तो कूलम छेदमां टी एटले शू आवे समय एटले ए इज इक्वल टू सी बाय एस ए इज इक्वल टू शू आवे सी बाय एस એટલે એમ્પિયર ઇઝ ઇક્વલ ટુ કુલમ પ્રતિ સેકન્ડ શું આવે એમ્પિયર ઇઝ ઇક્વલ ટુ કુલમ પ્રતિ સેકન્ડ તમને એક્ઝામમાં કોઈ પૂછે સાહેબ કે વિદ્યુત પ્રવાહનો એકમ જણાવો અને તમને એવું કે પહેલો એકમ બી ઓપ્શન નંબર એ કુલમ પ્રતિ સેકન્ડ ઓપ્શન નંબર બી એમ્પિયર ઓપ્શન નંબર સી કુલમ ઇન્ટુ સેકન્ડ કે ઓપ્શન નંબર ડી એ અને બી બંને તો તમે સાચો આન્સર કયો લખો એ અને બી બંને લખો કેમ કુલમ પ્રતિ સેકન્ડ પણ છે અને એમ્પિયર પણ છે ક્લિયર ચલો હવે એ ઇઝ ઇક્વલ ટુ સી બાય એસ લખી નાખ્યું આપણે હવે ત્યાર પછી આપણને એવું કીધું કે એનો જે એકમ મળ્યો એને વ્યાખ્યાયિત કરો એનો જે એકમ મળ્યો એને શું કરવાનું છે આપણે વ્યાખ્યાયિત કરવાનું છે તો જો કઈ રીતે વ્યાખ્યાયિત કરું છું કઈ રીતે વ્યાખ્યાયિત કરું છું વાહકના કોઈ આડછેદમાંથી હું એની વ્યાખ્યા લખું એટલે તમને થોડો વધારે ખ્યાલ આવે જોજો આમ વાહકના કોઈ આડછેદમાંથી એક સેકન્ડમાં એક કુલમ વિદ્યુતભારનો જથ્થો પસાર થતો હોય તો વાહકમાં પસાર થતો હોય તો વાહકમાં એક એમ્પિયર વિદ્યુત પ્રવાહ પસાર થાય તેમ કહેવાય જો વિદ્યાર્થી મિત્રો ફરી એકવાર વાહકના કોઈ આડછેદમાંથી એક સેકન્ડમાં એક કુલમ વિદ્યુતભારનો જથ્થો પસાર થતો હોય તો વાહકમાં એક એમ્પિયર વિદ્યુત પ્રવાહ પસાર થાય તેમ કહેવાય એકદમ ઇઝી વ્યાખ્યા છે ફરીથી હું મારી રીતે સમજાવું તમને વાહકના કોઈ આડછેદમાંથી એક સેકન્ડમાં એક કુલમ વિદ્યુતભારનો જથ્થો પસાર થતો હોય તો વાહકમાં એક એમ્પિયર વિદ્યુત પ્રવાહ પસાર થાય તેમ કહેવાય હવે કઈ રીતે જો સમજો હવે એક એમ્પિયર ઇઝ ઇક્વલ ટુ એક કુલમ છેદમાં એક સેકન્ડ આવું કહી શકાય હવે આને ઉપર લઈ જઈએ આપણે તો એક એમ્પિયર બરાબર એક કુલમ ઇન્ટુ સેકન્ડની માઇનસ એક ઘાત કહેવાય હવે આ તો નોર્મલ તમે શીખેલા છો વિદ્યાર્થી મિત્રો અહીંયા પ્લસ એક ઘાત હોય ઉપર જાય તો માઇનસ એક એટલે એક એમ્પિયર બરાબર એક કુલમ ઇન્ટુ સેકન્ડની માઇનસ એક ઘાત અથવા તો આવું પણ બોલી શકો છો એક એમ્પિયર ઇઝ ઇક્વલ ટુ એક કુલમ પ્રતિ એક સેકન્ડ ક્લિયર વિદ્યાર્થી મિત્રો ઓકે એકદમ ઇઝી છે તમને કેમ અઘરું લાગે છે ખબર તમે ફર્સ્ટ ટાઈમ આ શાખાનું ચેપ્ટર ભણ્યા છો એટલે કે ભૌતિક વિજ્ઞાનમાં આ શાસ્ત્ર એટલે કે આ પાર્ટ તમે ફર્સ્ટ ટાઈમ ભણ્યા છો વિદ્યુત એટલા માટે તમને થોડું ઓકવર્ડ લાગે છે હા તે નાના ધોરણમાં તમે ભણ્યા પણ નોર્મલ વસ્તુ ભણ્યા કે સુવાહક પદાર્થો ને અવાહક પદાર્થો અને બધી વસ્તુ આપણે ડિટેલમાં સમજાઈ છે ઓકે એટલે તમારા માટે ફર્સ્ટ ટાઈમ છે એટલે થોડું તમને લેન્ધી પડશે પણ ટ્રાય કરશો તો આવડી જશે ચલો ત્યાર પછી હવે વિદ્યુત પ્રવાહ છે તો વિદ્યુત પ્રવાહના નાના એકમો તો હોય ને બીજા
એકલો એમ્પિયર તો થોડી હોય, એના બીજા નાના એકમો એકમો તો હોય, તો એ નાના એકમો કયા હશે? એ નાના એકમો કયા હશે? બે છે, એક મિલી એમ્પિયર છે અને બીજો માઇક્રો એમ્પિયર છે. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, એક મિલી એમ્પિયર છે અને બીજો કયો છે? માઇક્રો. આને શું વંચાય? મિલી એમ્પિયર. અને આને શું વંચાય? માઇક્રો. ઓકે, મિલી અને માઇક્રો. એક મિલી એમ્પિયર બરાબર 10^-3 એમ્પિયર અને એક માઇક્રો એમ્પિયર બરાબર 10^-6 એમ્પિયર. ઘણા વિદ્યાર્થીઓ નથી આવડતું હતું કે એક મિલી એમ્પિયર એટલે કેટલા? 10^-3 એમ્પિયર અને એક માઇક્રો એમ્પિયર એટલે 10^-6 એમ્પિયર. કદાચ કોક સાહેબ અથવા તો બોર્ડમાં તમને એવું પૂછાઈ જાય એક માર્ક્સમાં કે વિદ્યુત પ્રવાહના નાના બીજા એકમો જણાવો, તો બે લખી નાખવાના. કયા લખવાના? એક મિલી એમ્પિયર અને બીજો કયો લખવાનું? માઇક્રો એમ્પિયર. ચલો, એક મિલી એમ્પિયર 10^-3 એમ્પિયર અને એક માઇક્રો એમ્પિયર 10^-6 એમ્પિયર. ચલો સાહેબ, તમે આ બધી વસ્તુ તમને કીધી, અમને આવડી પણ ગઈ, પણ આ વિદ્યુત પ્રવાહ છે એટલે વાહકમાંથી જે વિદ્યુત પ્રવાહ પસાર થાય છે એટલે માપવા માટે કોઈક તો વસ્તુ અથવા તો કોઈક તો એવું યંત્ર હશે ને કે એના વડે વિદ્યુત પ્રવાહ માપી શકાય છે ને બગા? એવું એક યંત્ર અથવા તો એવું સાધન છે કે એના વડે વાહકમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ માપી શકાય. તો એના માટેનું સાધન છે એમીટર. વેરી વેરી મોસ્ટ આઈમ્પી વિકલ્પ. વાહકમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ એમીટર દ્વારા માપવામાં આવે છે. વાહકમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહના માપન માટે એમીટર વપરાય છે. હવે આ એમીટર છે ને, એમીટરનું થોડું તમને એક્સ્ટ્રા કહી દો. આ એમીટર છે ને એ નાના અવરોધોવાળું જે સાધન હોય એને માપવા માટે એનો ઉપયોગ થાય. નાના અવરોધોવાળું બહુ મોટું હોય ને તો એના માટે આ એમીટર યુઝ નથી કરતું. ઓકે, એ પણ આગળ તમને સમજાઈશ કેમ. આ એમીટર છે ને એ નાના અવરોધોવાળા જે સાધન હોય ને એમાં એનો યુઝ થાય. અને એમીટર છે ને કોઈ શ્રેણી જોડાણ હોય ને, શ્રેણી જોડાણ, એ હજુ આપણે આગળ સમજીશું. શ્રેણી જોડાણ છે ને, એ શ્રેણી જોડાણમાં એમીટરને જોઈન્ટ કરવામાં આવે. હા, લગભગ મેં તમને બતાવ્યું હતું વિદ્યુત પરિપથની આકૃતિમાં, ખબર, એ લખેલો મેં. ઓકે, એ એમીટરનો હતો. ઓકે, એટલે શ્રેણી જોડાણનો જે વિદ્યુત પરિપથ આવે ને એમાં જે વિદ્યુત પ્રવાહ માપવાનો હોય ને એના માટે એમીટરનો ઉપયોગ થાય છે. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? ઓકે, ચલો હવે એક લાસ્ટ પોઈન્ટ રહ્યો. ઓકે, ત્યારે આપણી વિદ્યુત પ્રવાહની થિયરી પૂરી થશે. એક લાસ્ટ પોઈન્ટ બાકી છે. એ પોઈન્ટ એવો છે કે એક કુલમ વિદ્યુત ભારની રચના કરવા માટે કેટલા ઇલેક્ટ્રોન જરૂરી છે. હું અહીંયા લખતો નથી, તમારે લખવાનું છે. એક કુલમ વિદ્યુત ભારની રચના કરવા માટે કેટલા ઇલેક્ટ્રોનની જરૂર પડે? તો યાદ રાખજો, 6.25×10^18 જેટલા ઇલેક્ટ્રોન ઉપયોગી છે. એક કુલમ વિદ્યુત ભારની રચના કરવા માટે કેટલા ઇલેક્ટ્રોનની જરૂરી? 6.25×10^18 ઇલેક્ટ્રોનની જરૂર પડે. વેરી વેરી મોસ્ટ આઈમ્પી ક્વેશ્ચન. ઓકે, 6.25×10^18 ઇલેક્ટ્રોનની જરૂર પડે. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? તો આખો આપણે વિદ્યુત પ્રવાહ પોર્શન પૂરો કર્યો. એટલે ટૂંકમાં બે ભૌતિક રાશિ આપણે પૂર્ણ કરી. કઈ? વિદ્યુત ભાર અને વિદ્યુત પ્રવાહ. ઓકે, વિદ્યુત પ્રવાહમાં 7 થી 8 એના પોઈન્ટ થાય છે. એટલે કહેવાય કે એક પાનાની થિયરી થાય. જો કઈ રીતે લખવી એ પણ તમને બતાવી દઉં, ધ્યાન આપો. પહેલાં તો વિદ્યુત પ્રવાહ એટલે શું એ લખી નાખો. ઓકે, પછી I=Q/T લખો, એ સમજાવી દીધું. ત્યાર પછી એના એકમો લખો, એના શું લખો? એકમો. પછી આ રીતનો એક પોઈન્ટ સમજાવો. ત્યાર પછી એક એમ્પિયર એટલે શું એટલે એનો આ જે SI એકમ છે એ વ્યાખ્યાયિત કરો. ઓકે, પછી છેલ્લે આ પોઈન્ટ લખો. એના પછી લખવાનું કે બીજા એના નાના એકમો આ બંને છે એ પતે એના પછી લખવાનું કે વાહકમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહના માપન માટે એમીટર વપરાય છે. ક્લિયર? અને ત્યાર પછી છેલ્લે આ પોઈન્ટ લખો કે એક કુલમ વિદ્યુત ભારની રચના માટે કેટલા ઇલેક્ટ્રોનની જરૂર પડે? 6.25×10^18. હવે આટલું લખો એટલે પૂરેપૂરા 3 માર્ક્સ તમને મળી જાય. ઓકે, અને આ ક્વેશ્ચન વેરી વેરી મોસ્ટ ટાઈમ બી છે. તો પહેલાં તમે વિદ્યુત પ્રવાહનું લખી નાખો, ત્યાર પછી આપણે વિદ્યુત સ્થિતિમાનની શરૂઆત કરીએ. ચલો વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછીની બીજી થિયરી સ્ટાર્ટ કરીએ. વિદ્યુત સ્થિતિમાન વિદ્યુત
સ્થિતિમાન આ પણ ટોપિક બહુ મોટો છે, પણ આજે આપણે આના ટોટલ બે ભાગ છે, એક વિદ્યુત સ્થિતિમાન અને વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, એક વિદ્યુત સ્થિતિમાન અને બીજો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત. આજે આપણે ખાલી વિદ્યુત સ્થિતિમાન ચલાવવાના છે, ત્યાર પછી આના પછીના લેક્ચરમાં આપણે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ચલાવીશું. ચલો, આ વિદ્યુત સ્થિતિમાન છે એ વિદ્યુત સ્થિતિમાન શોધવાની જરૂર કેમ પડી? મીન્સ કે વિદ્યુત સ્થિતિમાન છે શું, વિદ્યુત સ્થિતિમાન છે શું એ આપણને કઈ રીતે કહી શકાય? ચલો એક ઉદાહરણ દ્વારા તમને સમજાવું કે વિદ્યુત સ્થિતિમાન છે શું. એક્ચ્યુઅલમાં આ એક્ઝામ્પલ કદાચ કોઈ બુકમાં અથવા તો રેફરન્સ બુકમાં આપી નહીં હોય કેમ. ચલો તમને કહું, હવે વિદ્યુત સ્થિતિમાન છે, ઓકે, એ વિદ્યુત સ્થિતિમાનની જરૂર અને વિદ્યુત સ્થિતિમાનના તફાવતની જરૂર કેમ પડી? ધારો કે બે પાત્ર લઈ લો. શું લઈ લો? બે પાત્ર, પાત્ર નંબર એ અને પાત્ર નંબર બી, પાત્ર નંબર એ અને પાત્ર નંબર બી. હવે પાત્ર નંબર એ છે, પાત્ર નંબર એ છે એમાં પાણી ફૂલ ભરો, ઓકે, પાત્ર નંબર એમાં વધારે પાણી ભરો, જ્યારે પાત્ર નંબર બીમાં ઓછું પાણી ભરો. પાત્ર નંબર એમાં વધારે પાણી ભરો અને પાત્ર નંબર બીમાં ઓછું પાણી ભરો. ચલો હવે બે પાત્ર છે, પાત્ર એ અને બી. હવે બંને પાત્રને જોડતી એક નળી જોઈન કરો, બંને પાત્રને જોડતી એક નળી જોઈન કરો, એટલે પાત્ર નંબર એ અને પાત્ર નંબર બી બંને પાત્રોને જોડતી એક નળી જોઈન કરો. તો હવે શું થશે ખબર તમને? કે જે વધારે પાણી છે ને, એટલે પાત્ર નંબર એમાં વધારે પાણી છે ને, એમાં દબાણ કેવું લાગશે? વધારે લાગશે. વધારે પાણી હોય એમાં દબાણ કેવું લાગે? વધારે હોય. અને ઓછું પાણી હોય એમાં દબાણ કેવું લાગે? ઓછું લાગે. એટલે કે જે વચ્ચે નળી મૂકીને એ નળીમાં શું થશે? જે પાત્ર એનું પાણી છે, પાત્ર એનું પાણી છે એ ક્યાં જશે? પાત્ર બીમાં જશે. ક્યાં જશે? પાત્ર બીમાં. એવું કેમ થયું? કારણ કે પાત્ર એમાં વધારે દબાણ લાગે છે, એટલા માટે, એટલા માટે પાત્ર એનું પાણી ક્યાં ગયું? પાત્ર બીમાં. હવે આ દબાણ જે લાગ્યું, એ દબાણ લાગ્યું એના કારણે અમુક વૈજ્ઞાનિકોએ વિચાર્યું કે આ દબાણ જો આમાં થઈ શકે, મીન્સ કે બે પાત્ર વચ્ચે થઈ શકે, તો એવું વિદ્યુત, વિદ્યુતમાં ના થઈ શકે, એવું વિદ્યુતમાં ના થઈ શકે. બસ આ જ કોન્સેપ્ટથી, આ જ કોન્સેપ્ટથી વિદ્યુતની અંદર વિદ્યુત દબાણ શબ્દ આવ્યો. કયો આવ્યો? વિદ્યુત દબાણ. કયો આવ્યો? વિદ્યુત દબાણ. આ જ શબ્દથી વિદ્યુતની અંદર વૈજ્ઞાનિકો કયો શબ્દ લાયા? વિદ્યુત દબાણ. કયો લાયા? વિદ્યુત દબાણ. હવે આ વિદ્યુત દબાણ છે એ ક્યારે લાગે? જ્યારે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત રચાય ત્યારે, જ્યારે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત રચાય ત્યારે વિદ્યુત દબાણ ઉપયોગી બને છે. હવે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, હવે તફાવત છે હંમેશા કોઈ પણ બે બિંદુ વચ્ચે લાગે, એટલે કે કોઈ બિંદુ એટલે બી એ અથવા તો એ બી પી ક્યુ, કોઈ પણ બિંદુ હોય એ બંને બિંદુ વચ્ચેનો તફાવત નોંધવા માટે આપણે નોર્મલી તફાવત શબ્દ વાપરતા હોઈએ. પણ આ તો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત આપણે શોધવાનો છે, એ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કોની લીધે થાય છે? વિદ્યુત દબાણને લીધે. જેમ અહીંયા દબાણને લીધે આપણને પાત્ર એ અને પાત્ર બીનો તફાવત ખબર પડી ને વિદ્યાર્થી મિત્રો, સમજો બરાબર વાક્ય ક્યાં જાય છે, નહીં તો કશું જ નહીં ખબર પડે. જેમ આપણને પાત્ર બી અને પાત્ર એમાં દબાણની ખબર પડી, એમ જ વિદ્યુતમાં પણ વિદ્યુત દબાણ હોય છે, અને વિદ્યુત દબાણ એ વિદ્યુત સ્થિતિમાનના તફાવત ઉપરથી જાણી શકાય અથવા તો એના તફાવત દ્વારા આપણને ખબર પડી જાય, વિદ્યુત દબાણ, ઓકે. હવે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત સમજતા પહેલાં આપણે શું સમજવું પડે? વિદ્યુત સ્થિતિમાન. શું સમજવું પડે? વિદ્યુત સ્થિતિમાન. તમને એક્ઝામમાં પૂછે કે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત સમજવા માટે પહેલાં શું સમજવું પડે? વિદ્યુત સ્થિતિમાન. જો વિદ્યુત સ્થિતિમાન તમને આવડે ને તો જ તમને આ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ખબર પડે. તો ચલો આપણે થિયરી સ્ટાર્ટ કરીએ કે વિદ્યુત સ્થિતિમાન છે શું. ચલો પહેલાં તો આની નોર્મલ હું વ્યાખ્યા લખી દઉં કે વિદ્યુત સ્થિતિમાનની વ્યાખ્યા શું થાય, પછી આપણે સમજીએ શાંતિથી. બહુ મોટી વ્યાખ્યા છે પણ ઈઝી છે, ઓકે. એક એક શબ્દને ધ્યાનથી સમજો એટલે તકલીફ પડે નહીં. અનંત અંતરેથી એકમ ધન વિદ્યુત ભારને વિદ્યુત ક્ષેત્રના
विद्युत क्षेत्रना कोई बिंदु सुधी लावा माटे विद्युत क्षेत्रना स्थित विद्युत बल विरुद्ध करवा पड़ता स्थित विद्युत बल विरुद्ध करवा पड़ता कार्य ने ते बिंदु आगनु विद्युत स्थितिमान कहे छे। फरी एक बार अनंत अंतरे थी एकम धन विद्युत बल ने विद्युत क्षेत्र ना कोई बिंदु सुधी लावा माटे विद्युत क्षेत्र ना स्थित विद्युत बल विरुद्ध करवा पड़ता कार्य ने ते बिंदु आगनु विद्युत स्थितिमान कहे छे। चलो तमने समझाऊं। हवे अनंत अंतरे थी एकम धन विद्युत बल, हवे धन विद्युत बल एटले प्लस आवे, धन विद्युत बल एटले शुं आवे? प्लस। हवे आ जे धन विद्युत बल छे एने कोईक बिंदु एटले ए लई लो, शुं लई लो? कोईक बिंदु एटले ए एने विद्युत क्षेत्र एटले एक आटलू विद्युत क्षेत्र तमे लई लो, शुं लई लो? विद्युत क्षेत्र एटले के विद्युत ज्यांथी पसार थाय छे, ओके, एनु एक क्षेत्र गणी शको। एकम धन विद्युत बल ने विद्युत क्षेत्रना कोई बिंदु सुधी, एटले धारो के आ विद्युत क्षेत्र छे एने कोईक बिंदु ए सुधी लावा माटे विद्युत क्षेत्रना जे स्थित विद्युत बल छे, हवे अहींया बल तो लागशे ने, શું લાગશે? બળ તો લાગશે, પણ કયું બળ લાગશે? સ્થિત વિદ્યુત બળ। કેવું? સ્થિત, ગતિવાળું નહીં, કેવું? સ્થિત વિદ્યુત બળ। એટલે જે સ્થિત વિદ્યુત બળ છે એના વિરુદ્ધ શું કરવું પડશે? કાર્ય કરવું પડશે। શું કરવું પડશે? કાર્ય એટલે કે સ્થિત વિદ્યુત બળ વિરુદ્ધ કરવા પડતા કાર્યને તે બિંદુ આગળનું વિદ્યુત સ્થિતિમાન કહે છે। બે શબ્દને ધ્યાનમાં લો, એકમ ધન વિદ્યુત બળ અને બીજું કાર્ય, આ બંને શબ્દને ધ્યાનમાં લો। હવે આ બંને શબ્દ ઉપરથી આપણે આપણું સૂત્ર બનાવી દઈએ। જોજો કઈ રીતે સૂત્ર બને છે આનું, ફટાફટ। વિદ્યુત સ્થિતિમાન એની સંજ્ઞા શું આવશે? વી આવશે। શું આવશે? વી। એટલે વી ઇઝ ઇક્વલ ટુ એકમ ધન વિદ્યુત બાર વિરુદ્ધ કરવા પડતા કાર્યને, ઓકે, આ એકમ ધન વિદ્યુત બાર, પણ બિંદુ માટે, કોની માટે? બિંદુ માટે। એટલે ડબલ્યુ આવશે, એટલે વી ઇઝ ઇક્વલ ટુ ડબલ્યુ બાય ક્યુ। વિદ્યુત સ્થિતિમાનનું સૂત્ર શું આવે? વી ઇઝ ઇક્વલ ટુ ડબલ્યુ બાય ક્યુ। હવે વી એટલે શું આવે? વિદ્યુત સ્થિતિમાન ડબલ્યુ એટલે શું થાય? કાર્ય થાય। ડબલ્યુ એટલે કાર્ય, અને કાર્યનો એકમ શું થાય? જૂલ થાય। કાર્યનો એકમ શું આવે? જૂલ। કાર્યનો એકમ જૂલ। ક્યુ એટલે શું થાય? વિદ્યુત ભારનો એકમ શું આવે? કુલમ। એટલે વિદ્યુત સ્થિતિમાનનો એકમ બને જૂલ પ્રતિ કુલમ। શું બને? જૂલ પ્રતિ કુલમ। ડબલ્યુ એટલે કુલમ અને ક્યુ એટલે સોરી ડબલ્યુ એટલે જૂલ અને ક્યુ એટલે કુલમ, એટલે જૂલ પ્રતિ કુલમ। વિદ્યુત સ્થિતિમાનનો એકમ જૂલ પ્રતિ કુલમ। પણ જૂલ પ્રતિ કુલમ છે તો જૂલ પ્રતિ કુલમને આપણે વોલ્ટ પણ કહી શકીએ। જૂલ પ્રતિ કુલમને શું કહી શકાય? વોલ્ટ। હવે વોલ્ટ આ એકમનું નામ કઈ રીતે? વિદ્યુત સ્થિતિમાનના એકમનું નામ વોલ્ટ કઈ રીતે પડ્યું? જો તમને કહું હવે, તમને કદાચ ખબર હોય કે ઇટાલિયન વૈજ્ઞાનિક એલેક્ઝાન્ડ્રા વોલ્ટાની યાદમાં વિદ્યુત સ્થિતિમાનનો એકમ શું લેવામાં આવે છે? વોલ્ટ લેવામાં આવે છે। વૈજ્ઞાનિકનું નામ શું હતું? વોલ્ટા હતું। શું હતું? વોલ્ટા। એની યાદમાં વિદ્યુત સ્થિતિમાનનો એકમ શું લેવામાં આવે છે? વોલ્ટ। તમને કદાચ ખ્યાલ હોય તો વોલ્ટાએ બેટરીની શોધ કરેલી। ક્લિયર વિદ્યાર્થી મિત્રો? એકદમ સિમ્પલ બસ આટલું લખો એટલે વિદ્યુત સ્થિતિમાનમાં તમને બે માર્ક્સ મળી જાય। કેટલા માર્ક્સ મળી જાય? બે માર્ક્સ।
ओके आ वधारानी एक माहिती छे के वोल्टा ए बेटरीनी शोध करेली। ओके क्लियर। ए इटालियन वैज्ञानिक हता। क्या था? इटालियन वैज्ञानिक। एमनी याद में विद्युत स्थितिमानो एकम शू लेवामां आवे छे? वोल्ट अथवा तो जूल प्रति कूलम। क्लियर। ओके जे छे आ मेन व्याख्या छे। अनंत अंतरेथी एकम धन विद्युतभारने विद्युत क्षेत्रना कोई बिंदु सुधी लावा माटे विद्युत क्षेत्रना स्थित विद्युत बल विरुद्ध करवा पड़ता कार्य ने ते बिंदु आगनु विद्युत स्थितिमान कहे छे। ओके विद्यार्थी मित्रों एकदम सिंपल छे। बिंदु खाली एक ज छे, बे बिंदु नथी। जो बे बिंदु आवी जाए तो विद्युत स्थितिमानो तफावत रचाय। ए अने बी बे बिंदु आवे तो विद्युत स्थितिमानो शू रचाय? तफावत। हवे ए आपणे नेक्स्ट लेक्चर नी अंदर जोईशुं के विद्युत स्थितिमानो तफावत छे शू। तो आ लेक्चर आपणे अहीं समाप्त करीए छीए अने नेक्स्ट लेक्चरमां एक नवी थियरी साथे मळीशुं।